અક્ષર અકાદમીની YouTube ચેનલમાં હું પ્રોફેસર ડોક્ટર બીસી રાઠોડ આપનું સ્વાગત કરું છું। આજે હું તમને તલાટી અને જુનિયર ક્લાર્કની જે જાહેરાત આવી છે એ માટે અક્ષર પબ્લિકેશનના જે પુસ્તકો છે એ પુસ્તકોની માહિતી તમને આપું છું। સૌથી પહેલા આપણે એનો જે અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમ જોઈએ તો ગુજરાતી વ્યાકરણ અને ભાષા 20 માર્ક છે, અંગ્રેજી વ્યાકરણ 20 માર્ક છે, સામાન્ય ગણિત 10 માર્ક છે અને જનરલ નોલેજ જેમાં લગભગ 14 જેટલા જુદા જુદા મુદ્દા છે તે 50 માર્ક હશે। આ માટે અક્ષર પબ્લિકેશન દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ ઉપયોગી થઈ શકાય એવા પુસ્તકોની યાદી હું તમને આપું છું। એમાં પ્રથમ પુસ્તક છે અક્ષર તલાટી જુનિયર ક્લાર્ક, જેમાં સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેવામાં આવ્યો છે। બીજું મહત્વનું પુસ્તક છે ગાણિતિક ક્ષમતા, કે જેમાં સામાન્ય ગણિતને લગતા 10 માર્કના જે પ્રશ્નો પૂછાય છે એ પ્રશ્નો તમને આ પુસ્તકમાંથી મળી રહેશે। પુસ્તકની ખાસ વિશેષતા એ છે કે એમાં શોર્ટ ટ્રિક્સ આપી છે જે પરીક્ષામાં તમને ગણિતના ઝડપથી દાખલા ગણવામાં ખૂબ ઉપયોગી થશે। આ ઉપરાંત ગુજરાતી વ્યાકરણ પરિચય પુસ્તક, જેમાં ગુજરાતી વ્યાકરણના બધા જ મુદ્દા આવરી લેવામાં આવ્યા છે। એના પછીનું પુસ્તક છે કોમ્પ્રિહેન્સિવ ઇંગ્લિશ ગ્રામર, જેમાં ઇંગ્લિશ ગ્રામરના બધા મુદ્દા એમાં આવરી લેવામાં આવ્યા છે। એના પછીનું પુસ્તક છે ગુજરાતી વ્યાકરણ MCQ, એમાં 4450 જેટલા MCQ પ્રશ્નો આપેલા છે અને આ પુસ્તકમાં ગુજરાતી વ્યાકરણની લગભગ 36 જેટલી વિગતો, જુદી જુદી બાબતો છે એના પ્રશ્નો આવરી લેવામાં આવ્યા છે। તેમજ અગાઉની પરીક્ષાના લગભગ 52 જેટલી પરીક્ષાના પ્રશ્નો, પૂછાયેલા પ્રશ્નો એમાં આવરી લેવામાં આવ્યા છે। એના પછીનું સૌથી મહત્વનું પુસ્તક છે ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ। આ ગુજરાતમાં એક અનોખું એવું પુસ્તક છે। આ પુસ્તક જોયા પછી તમારે ગુજરાતી શબ્દ અંગે બીજું કોઈ પુસ્તક જોવાની જરૂર નથી। પુસ્તકની એકાદ વિશેષતા તમને કહું કે આ પુસ્તકમાં સૂર્યના લગભગ 40 થી વધારે જેટલા સમાનાર્થી શબ્દો છે। આવા તો તમને ઘણી બધી વિગત એમાંથી મળી રહેશે। જે સમાસ છે એ સમાસના પણ 1000 જેટલા ઉદાહરણો છે, સંધિના પણ 1000 જેટલા ઉદાહરણો છે। એના પછીનું ખૂબ જ મહત્વનું પુસ્તક છે જીકે વન લાઇનર। મિત્રો, આ પુસ્તક એવું છે કે જેમાં ગુજરાતમાં લેવાતી બધી જ સ્પર્ધાત્મક પરીક્ષામાં એમાંથી 20 થી 25 માર્કના પ્રશ્નો અવશ્ય પૂછાય છે। લગભગ બધા જ વિષયો એમાં આવરી લેવામાં આવે છે। એના પછીનું મહત્વનું પુસ્તક છે ગુજરાત પરિચય। મિત્રો, ગુજરાત પરિચય આ એક એવું પુસ્તક છે જેને સ્પર્ધાત્મક પરીક્ષાના વિદ્યાર્થીઓ એને સ્પર્ધાત્મક પરીક્ષાનું બાઇબલ કહે છે અને આ પુસ્તકની અત્યાર સુધીમાં લગભગ 6 લાખથી વધારે કોપી વેચાઈ ગઈ છે અને ગુજરાત વિશેની સંપૂર્ણ માહિતી આ પુસ્તકમાં આપેલી છે। એના પછી મહત્વનું પુસ્તક છે પંચાયતી રાજ। તલાટી અને જુનિયર ક્લાર્કમાં પંચાયતી રાજને પણ આવરી લેવામાં આવે છે, એટલે આ એ રિવાઇઝ કરેલું એક નવું પુસ્તક જેની 4th એડિશન હમણાં જ બહાર પડી છે। એના પછીનું મહત્વનું પુસ્તક છે યોજનાઓ। ગુજરાત સરકારે આ વખતે તલાટી અને જુનિયર ક્લાર્કની પરીક્ષામાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓ અમલમાં અભ્યાસક્રમમાં મૂકી છે, એ ખૂબ મહત્વનું પુસ્તક છે। એના પછીનું જે પુસ્તક છે ઇંગ્લિશ ગ્રામર MCQ, જેમાં 3000 જેટલા પ્રશ્નો MCQ સ્વરૂપે આપેલા છે અને મોટે ભાગે બધી જ પરીક્ષાઓમાં આમાંથી પ્રશ્નો પૂછાતા હોય છે। આ ઉપરાંત તમારું એક મેગેઝિન માસ્ટર ટુ કોમ્પિટિટિવ એક્ઝામ્સ દર મહિનાની 13મી તારીખે બહાર પડે છે, જેમાં કરંટ અફેર્સની વિગતો આપવામાં આવે છે। આ ઉપરાંત મારી ટેલિગ્રામ ચેનલ છે, એ ટેલિગ્રામ ચેનલમાં પણ રોજે રોજ કરંટ અફેર્સ અને સ્પર્ધાત્મક પરીક્ષાની વિગતો મૂકવામાં આવે છે। એમાં પણ જો તમે જોઈન થશો તો સ્પર્ધાત્મક પરીક્ષામાં સારી એવી તૈયારી કરી શકશો।
છેલ્લે મિત્રો, ગુજરાતી અને અંગ્રેજી આ જે બે વિષયો છે એના પુસ્તકો આખા ગુજરાતમાં અક્ષર પબ્લિકેશનના જ ચાલે છે અને એ પુસ્તકો ગુજરાતમાં ખૂબ જ લોકપ્રિય બન્યા છે.